उपलेटाना भायवदर नगरपालिका द्वारा 207 लाख रूपयाना खर्चे आरसीसी रोड नु खातमुहूर्त करवामां आव्युं। ઉપલેટા તાલુકાના ભાયવદર ગામનો કોલેજ પાસેનો મુખ્ય રસ્તો છેલ્લા ઘણા સમયથી અતિ બિસ્માર હાલતમાં હતો અને અતિ વરસાદના કારણે આ વર્ષે બિલકુલ ધોવાણ થયેલ હોય જેથી વર્ષોથી કોલેજના વિદ્યાર્થીઓને મુખ્ય માર્ગ પર આવવા જવામાં ખૂબ જ તકલીફ પડી રહી હતી, જેના કારણે ભાયવદર નગરપાલિકા દ્વારા સરકારમાં અરજી કરતા તાત્કાલિક ધોરણે નગરપાલિકાને 207 લાખની ગ્રાન્ટ ફાળવણી કરી હતી અને ભાયવદર નગરપાલિકા દ્વારા કોલેજના મુખ્ય માર્ગનો આરસીસીનો રસ્તો બનાવવાનું ખાતમુહૂર્ત શરૂ કર્યું હતું। તેમજ આ કાર્યક્રમમાં ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય લલિત વસોયા, ઉપલેટા તાલુકા પંચાયતના પ્રમુખ લાખાભાઈ ડાંગર, કોલેજના મેનેજિંગ ડિરેક્ટર પીટી માકડિયા, ન્યાય સમિતિના સભ્ય એબી પટેલ, ભાયવદર નગરપાલિકા પ્રમુખ તેમજ ઉપલેટા અને ભાયવદરના તમામ આગેવાનો હાજર રહ્યા હતા। એમડી સૌસાણી, ભાયવદર આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના પ્રિન્સિપાલ છું। આજે ભાયવદર નગરપાલિકા દ્વારા કોલેજથી મેઇન રોડને રસ જોડતા રસ્તાનું સિમેન્ટનો આરસીસીનો બનાવવા માટેનું જે ખાતમુહૂર્ત થયું છે એ ખરેખર આનંદદાયક છે। ઘણા સમયની અમારી રજૂઆત હતી નગરપાલિકામાં, કારણ કે દર ચોમાસાની અંદર આ રસ્તો બહુ ખરાબ થઈ જતો હતો અને વિદ્યાર્થીઓને આવવા જવામાં બહુ પરેશાની થતી હતી। પણ આ વખતે નગરપાલિકામાં જે રોડ રસ્તાની ગ્રાન્ટ મંજૂર થઈ, એ ગ્રાન્ટમાં અમારા રસ્તાને પ્રાધાન્ય આપીને પહેલાં આજે જ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને વિવિધ સંસ્થાઓના આગેવાનો અને અમારા કોલેજના ટ્રસ્ટીશીઓની હાજરીની અંદર મારા કોલેજ કેમ્પસની અંદર આ કાર્યક્રમ થયો એનો મને ખરેખર આનંદ છે। ધન્યવાદ આપું છું ભાયવદર નગરપાલિકાના પ્રમુખ શ્રી નયનભાઈ જીવાણી અને સ્ટેન્ડિંગ કમિટી અને તમામ બોર્ડના સભ્યોને કે એણે નગરપાલિકા પ્રમુખ ભાયવદર આજે ભાયવદર શહેરની અંદર 207 લાખ રૂપિયાના જે રોડ રસ્તાના નવીનીકરણની ગ્રાન્ટ આવેલી, આ ગ્રાન્ટમાં ભાયવદર કન્યા વિદ્યાલય અને ભાયવદર કોલેજ આ બંનેના રસ્તાઓ જોઈન્ટ થતાં બહુ અતિ બિસ્માર હાલતમાં જ વર્ષોથી એ રસ્તો હતો ત્યારે વિદ્યાર્થીઓને ખૂબ જ તકલીફ પડતી, તેના માટે સરકારશ્રીમાં રજૂઆત કરીને તાત્કાલિક કાગળિયા કરી અને આજે આ રોડનું ભૂમિપૂજન કરી અને ખાતમુહૂર્ત કરેલ છે। આ પ્રસંગે ભાયવદરના વિવિધ સંસ્થાઓ જેમ કે ઉમિયા પરિવાર સમિતિ છે, મારા કોલેજના ટ્રસ્ટીઓ છે, ભાયવદર પટેલ સમાજના પ્રમુખ જેમ પટેલ છે, ડૉક્ટર એજી પટેલ સાહેબ છે, વિવિધ સંસ્થા, વિવિધ દરેક જ્ઞાતિના આગેવાનોને સાથે રાખી અને ભાયવદર નગરપાલિકાની અંદર સારો વહીવટ થાય, ગામનો વિકાસ થાય, આ વિકાસની ગાથામાં ભાયવદરના તમામ આગેવાનો સાથે રહી અને આ કાર્ય અત્યારે અમે શુભારંભ કરેલો છે। કાનભાઈ સુવા, KTV ન્યૂઝ, ઉપલેટા।